શિયાળા દરમિયાન લીલી ભાજી ખૂબ જ સરસ મળતી હોય છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે 3 પ્રકારની ભાજી મિક્સ કરીને એકદમ હેલ્ધી અને ટેસ્ટી થેપલા બનાવીશું. લીલી મેથી, પાલક અને સુવાની ભાજી, આ ત્રણેય ભાજી કબજિયાત મટાડીને લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. આ થેપલા એકદમ સોફ્ટ બને છે અને અંદર સવા મિક્સ કર્યા છે એટલે એકદમ સુગંધીદાર પણ બનશે. આજે આપણે તેને દહીં તીખારી સાથે સર્વ કરીશું. તો એના માટે અહીં આપણે 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું અને એની સાથે આપણે 1 કપ જેટલો બાજરીનો લોટ મિક્સ કરીશું. આ થેપલા જો તમારે એકદમ પાતળા અને સોફ્ટ બનાવવા હોય તો અહીં તમારે ઘઉંનો એકલો ઝીણો લોટ જ લઈ લેવાનો. પણ થોડો બાજરીનો લોટ મિક્સ કરશો તો એનાથી થેપલામાં ખૂબ જ સરસ મીઠાશ આવે છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે લઈશું. 3 કપ લોટમાં હું અહીં 1/4 ચમચી જેટલું મીઠું એડ કરું છું. સાથે અડધી ચમચી હળદર અને લાલ મરચું હું અહીં 1/2 ચમચી જેટલું મિક્સ કરી દઉં છું. અને 2 મોટી ચમચી જેટલા હું અહીં તલ મિક્સ કરી દઉં છું. આ થેપલામાં તલ વધારે હોય તો ખૂબ જ સરસ લાગે છે. અને સારા ડાયજેશન માટે આમાં આપણે અડધી ચમચી જેટલો અજમો પણ મિક્સ કરી દઈશું. હવે આ થેપલા જો તમે એકલા બાજરી અને જુવારના લોટમાંથી બનાવો તો એમાં મોઈણ મિક્સ કરવાની નથી જરૂર પડતી. પણ અંદર આપણે ઘઉંનો લોટ મિક્સ કર્યો છે એટલે એમાં હું 3 ટેબલસ્પૂન જેટલું તેલ મિક્સ કરી દઉં છું. હવે તેલ અને મસાલાને આપણે લોટમાં બરોબર મિક્સ કરી દઈએ. પછી જ આપણે તેમાં ભાજી એડ કરીશું. બારીક સમારેલી 1 કપ જેટલી મેથીની ભાજી અને 1 કપ જેટલી આપણે પાલકની ભાજી મિક્સ કરીશું. અને એની સાથે અહીં મેં અડધો કપ જેટલી સવાની ભાજી લીધી છે. આ સવાની ભાજી ખૂબ જ સુગંધીદાર હોય છે અને એનાથી થેપલા ખૂબ જ ટેસ્ટી બને છે. તો આપણે તેને પણ મિક્સ કરી દઈએ. થોડી કોથમીર અને એની સાથે અહીં મેં થોડો ફુદીનો પણ લીધો છે. આ ફુદીનો અને સવાની ભાજીના કારણે આ થેપલાને ખૂબ જ સરસ ફ્લેવર પણ મળી જશે. સાથે 1 મોટી ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. અહીં જો તમે લસણ ખાતા હોય તો આદુ અને મરચાંની સાથે તમારે લસણને પણ ક્રશ કરીને લઈ લેવાનું અને ના ખાતા હોય તો સ્કીપ કરી લેવાનું. અહીં મારી ભાજી એકદમ ડ્રાય હતી, પણ સપોઝ જો તમે પાણીમાં ધોઈને તરત જ ભાજીને લોટમાં મિક્સ કરી દો તો પહેલાં તમારે ભાજીને લોટમાં આ રીતે મસળીને સરસ રીતે મિક્સ કરી દેવાની અને પછી જ એમાં તમારે પાણી મિક્સ કરીને લોટ બાંધવાનો. હું અહીં અડધું લીંબુ નીચોવી દઉં છું. ખટાશ માટે લીંબુની બદલે અહીં તમે થોડું દહીં કે છાશ પણ મિક્સ કરી શકો છો. લીંબુ નીચોવાથી શું થશે કે ટેસ્ટ પણ સારો બનશે અને થેપલા પણ એકદમ ગ્રીન બનશે. અહીં મેં 1 કપ જેટલું પાણી લીધું છે અને આમાંથી આપણે થોડો કઠણ પરોઠા જેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અહીં જો તમે લોટ એકદમ કઠણ બાંધશો તો થેપલા થોડા કડક બનશે અને લોટ સહેજ પણ ઢીલો થઈ જશે તો વણવામાં ખૂબ જ તકલીફ પડશે. એટલે અહીં છેલ્લે કેટલું પાણી વપરાયું એ પણ હું તમને જણાવી દઈશ એટલે તમને અંદાજ આવી જશે કે તમારે કઈ રીતે લોટ બાંધવાનો છે. આ બધી ભાજી છે એ પાણી રિલીઝ કરે છે એટલે લોટને બાંધી લીધા પછી આપણે એને બિલકુલ રેસ્ટ નથી આપવાનું. તરત જ આપણે તેના થેપલા બનાવી લઈશું. બાંધી લીધા પછી લોટને તમે મૂકી રાખશો તો એ થોડો ઢીલો થઈ જશે ને પછી તમને વણવામાં પણ તકલીફ થશે. તો અહીં 3 કપ જેટલો લોટ બાંધવામાં 1 કપ જેટલું પાણી વપરાયું છે. હવે અહીં અડધી ચમચી જેટલું તેલ નાખીને લોટને આપણે હલકા હાથે મસળી લઈશું. અહીં મેં લોટ અને ભાજી એ બંનેનું પ્રમાણ એક સરખું રાખ્યું છે. 3 કપ જેટલા લોટમાં 2.5 કપ જેટલી આપણે ભાજી મિક્સ કરી અને અડધો કપ જેટલી આપણે ફુદીના અને કોથમીર મિક્સ કરી. અહીં આપણે સહેજ મોટી સાઇઝના થોડા પાતળા થેપલા બનાવીશું તો એ પ્રમાણે મેં ગોલા બનાવી લીધા છે. મેથી ખાવા માટે શિયાળો એ સૌથી અનુકૂળ ઋતુ છે. જે લોકોના શરીરમાં વાયુનું પ્રમાણ વધારે હોય, એના કારણે સંધિવા થતો હોય કે કમરનો દુખાવો થઈ જતો હોય કે હાથ પગના સાંધા જકડાઈ જતા હોય. મેથીનો એક ગુણ છે કે તે વાયુનો નાશ કરે છે. પણ સૂકી મેથી જો કડવી લાગતી હોય તો આ સિઝનમાં લીલી મેથીનો ભરપૂર ઉપયોગ કરી લેવો જોઈએ. તો આ રીતે તમે થોડા પાતળા થેપલા વણી લેશો તો એકદમ સોફ્ટ બનશે. હવે આપણે તેને શેકી લઈએ. થેપલા અહીં તમને તેલ, ઘી કે બટર તમને જે પસંદ હોય તેમાં શેકી શકો છો. હું આજે આ થેપલા તેલ અને બટર એ બંનેમાં શેકી લઈશ. થેપલા શેકતી વખતે ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ રાખીશું. અહીં બંને બાજુ આપણે અડધી ચમચી જેટલું તેલ એપ્લાય કરીશું અને 2 થી 3 વાર ફેરવીને ફ્લિપ કરીને આપણે તેને શેકી લઈશું. આનો કલર કેટલો સરસ તૈયાર થયો છે. દેખાવમાં જેટલા સરસ લાગે છે ને એટલા જ ખાવામાં એ ટેસ્ટી બને છે.
આ થેપલા બની જાય પછી એમાંથી બધી જ વરાળ નીકળી જાય ને એકદમ ઠંડા થઈ જાય પછી એને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને ફ્રીજમાં રાખીને લગભગ 8થી 10 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો અને બહાર રૂમ ટેમ્પરેચર પર રાખો તો એ 2 દિવસ સુધી સારા રહે છે. આની અંદર આપણે બહુ બધી ભાજી મિક્સ કરી છે એટલે આ થેપલા ખૂબ જ હેલ્ધી બને છે. હવે ભાજી અહીં થોડું પાણી છોડે ને લોટ જો તમારો થોડો ઢીલો થઈ જાય કે પછી આ થેપલું તમારે એકદમ પાતળું બનાવવું હોય તો અહીં ગુલ્લા પર તમે થોડો ઘઉંનો કે પછી બાજરીનો લોટ લગાવી દો આ રીતે અને પછી વણશો તો એકદમ પાતળું વણી શકાશે. વધારે ક્વોન્ટિટીમાં બનાવવા હોય તો આ રીતે થોડો લોટ લઈને વણી લેશો તો ખૂબ જ ઝડપથી વણાઈ જશે. લોટ લઈને વણશો તો થેપલા થોડા ચવડ થઈ જતા હોય છે એટલે જરૂર પડે તો જ તમારે અહીંયા લોટનું વટામણ લેવાનું. તો અહીં મેં એકદમ મોટું અને થોડું આ રીતે એકદમ પાતળું વણી લીધું છે. આને પણ આપણે શેકી લઈએ. અહીં તમે બટર કે પછી ઘીમાં શેકી લેશો તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. અહીં તમે જેટલો લોટ લીધો હોય એટલા જ પ્રમાણમાં કે એનાથી વધારે એમાં ભાજી મિક્સ કરશો તો આ થેપલા એકદમ સોફ્ટ બને છે. અહીં તમને જે ભાજી વધારે પસંદ હોય તો એનું પ્રમાણ તમે વધારે પણ લઈ શકો છો. ડિલિવરી પછી જો સવાની ભાજી ખાવામાં આવે તો એ ગર્ભાશયને શુદ્ધ કરીને સંકોચન કરવાનું કામ કરે છે. એકલી સવાની ભાજીના થેપલાનો વિડીયો પણ મેં ચેનલ પર બનાવીને મૂકેલો છે. હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી દઉં છું. તો અહીં આપણા થેપલા તૈયાર છે. આજે આપણે તેને દહીં તીખારી સાથે સર્વ કરીશું. તો ચાલો દહીં તીખારી પણ બનાવી લઈએ. અહીં દહીં આપણે એકદમ મોળું અને ફ્રેશ લઈશું અને પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને હું અહીં થોડોક ફુદીનો પણ બારીક સમારીને મિક્સ કરી દઉં છું. આપણે જે મીઠું નાખ્યું છે એને આપણે દહીંમાં બરોબર મિક્સ કરી દઈએ. આમાં તમે એકદમ બારીક સમારેલો થોડોક ફુદીનો મિક્સ કરી દેશો તો એનાથી દહીં ખૂબ જ ટેસ્ટી લાગે છે. વઘાર માટે અહીં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું અને એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું. જીરાને અહીં આપણે બરોબર તતડવા દઈશું અને જીરું ફ્રાય થઈ જાય એટલે તરત જ આપણે અહીં ગેસને બંધ કરી દઈશું. અને ગેસ બંધ કર્યા પછી એમાં થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈએ અને અહીં 1 ચમચી જેટલું લાલ મરચું નાખીને તરત જ આપણે તેને દહીંમાં મિક્સ કરી દઈશું. તેલમાં લાલ મરચું નાખો તો લાલ મરચાંનો કલર બિલકુલ બદલાવો ના જોઈએ, નહીંતર દહીં તીખારીનો સ્વાદ એકદમ બદલાઈ જશે. તો અહીં આપણી દહીં તીખારી પણ તૈયાર છે. બરોબર મિક્સ કરી દઈએ અને પછી આપણે તેને ગરમા ગરમ થેપલા સાથે સર્વ કરીશું.